નમસ્કાર યસ ડોક્ટરમાં આપનું સ્વાગત છે હું છું કૃષ્ણા દર્શક મિત્રો પથરી એ ઘણા દર્દીઓમાં જોવા મળતો એક મહત્વનો કિડનીનો રોગ છે પથરી અસહ્ય દુખાવો કરી શકે છે પરંતુ ઘણા દર્દીઓમાં પથરી હોવા છતાં દર્દીને કોઈ જ તકલીફ નથી હોતી અમુક દર્દીઓમાં પથરીની સમયસર સારવાર ન લેવામાં આવે તો પથરી પેશાબમાં ચેપ અને કિડનીને નુકસાન પણ કરી શકે છે એકવાર પથરી થાય તો વારંવાર પથરી થવાનું એ ખૂબ જ સામાન્ય ગણાય છે ત્યારે આજે યસ ડોક્ટરમાં વાત કરીશું પથરી અને તેની સારવાર વિશે તો આ વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે આશકા હોસ્પિટલના યુરોલોજીસ્ટ ડોક્ટર ગૌરાંગ વાઘેલા ગૌરાંગભાઈ આપનું સ્વાગત છે આજે પથરીની વાત કરી રહ્યા છે પથરી અને તેની સારવાર વિશે તો સૌ પ્રથમ પૂછવા માંગીશ કે પથરી શું છે પથરી એ જનરલી કિડનીમાં આવેલા કેલ્શિયમ ઓક્સેલેટ યુરિક એસિડ જે પથરી બનાવતા તત્વો છે અને એની સામે જે સાઇટ્રિક એસિડ મેગ્નેશિયમ જે પથરી ઓગાળતા તત્વો છે એ બંનેમાં થતું બીમારીના કારણે ઇમ્બેલેન્સ જે આપણે પથરીના તત્વો તરીકે કેલ્શિયમ ઓક્સેલેટનું અવક્ષેપન થાય છે જેને પ્રેસિપિટેશન પ્રોસેસ કહે છે એ પથરી બનાવે છે જે કિડની સિવાય બીજા પણ ઘણા ઓર્ગનમાં અવેલેબલ હોય છે જેમ કે પિત્તાશય છે પેન્ક્રિયાસ છે મૂત્રાશય છે પથરી ખૂબ જ જનરલ શરીર માટે મોટી બીમારીનું કારણ બની શકે છે ડોક્ટર ગૌરાંગ કિડનીમાં પથરી હોવાનું મુખ્યત્વે શું કારણ હોય છે પથરી જનરલી ઘણા કારણો હોય છે પણ પર્ટિક્યુલરલી આપણે ગુજરાતમાં જે ગરમી હોય છે 8-9 મહિના ગરમીનું વાતાવરણ હોય છે એના કારણે ડિહાઇડ્રેશન થાય છે અને જે પેશાબમાં જે આ કેલ્શિયમ ને ઓક્સેલેટ જેવા તત્વો હોય છે એ ડિહાઇડ્રેશનના કારણે વધારે અવક્ષેપન થઈને પથરી બને છે અને બાકીના 10-15% કેસોમાં ઘણા ડાયાબિટીસ છે બીજી બ્લડ પ્રેશર છે અને નોન વેજીટેરિયન ડાયટ છે એવા ઘણા કારણો છે જે વધારે પ્રમાણમાં જો એ કંટ્રોલ બહાર રહે તો પછી એના કારણે પથરી થતી હોય છે કોઈ પણ દર્દીને જો પથરી હોય તો તે કેવી રીતે ખબર પડે તેના લક્ષણો શું હોય છે જનરલી મોટાભાગે પથરી આપણે પેટના દુખાવા તરીકે પ્રેઝન્ટ થાય છે પણ એની સાથે ઘણી બધી વાર વોમિટિંગ થવી કન્ટિન્યુઅસ પેશાબમાં દુખાવો રહેવો પેશાબમાં બ્લડ આવવું પેશાબમાં બળતરા થવી અને અમુક વાર તો પેશન્ટને કોઈ જાતની ખબર જ નથી હોતી અને પેશન્ટ ડાયરેક્ટ જ પેશન્ટ ઇમરજન્સી આઈસીયુમાં દાખલ થાય છે અને એને પથરીના કારણે બંને કિડની ફેલ થયેલી હોય છે અને એ રીતે ડાયગ્નોસ થાય છે એટલે જે સિમ્ટોમ્સ આપે જે ચિહ્નો આપે એ પથરી વધારે સારી હોય છે બાકી જે એસિમ્પ્ટોમેટિક હોય છે સાયલેન્ટ સ્ટોન હોય છે એ બહુ જ ખરાબ હોય છે 10માંથી લગભગ એકાદ દર્દી એવું હોય છે જેની ડાયરેક્ટ આપણે એને કોઈ પણ જાતના સિમ્ટોમ્સ વગર જ પથરી કિડનીને બગાડી નાખે છે એટલે રેગ્યુલર ચેકઅપ બહુ જ જરૂરી છે પથરી માટે જી ડોક્ટર ગૌરાંગ પથરીનું નિદાન શું છે તે થોડું વિસ્તારથી જણાવશો એકવાર તમને પથરીના ચિહ્નો જેમ કે સિમ્ટોમ્સ પેટમાં દુખાવો છે પેશાબ અટકાવ છે એવું જ્યારે પણ ખબર પડે ત્યારે તમે જે નજીકમાં યુરોલોજિસ્ટ ડોક્ટરને તમારે કન્સલ્ટ કરવું જોઈએ યુરોલોજિસ્ટ ડોક્ટર એટલા માટે કે તે પર્ટિક્યુલરલી આપણે મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા કિડનીના રોગો માટે એક ક્વોલિફાઈડ ડોક્ટર હોય છે જેને કિડનીના વિશે સૌથી વધારે માહિતી હોય છે એટલે તમે નજીકમાં જે પણ યુરોલોજિસ્ટ હોય એને પથરી રીતે કન્સલ્ટ કરવી જોઈએ કરવા જોઈએ અને એ તમને આગળ બાકીના રિપોર્ટો જેમ કે લોહી અને પેશાબના રિપોર્ટ જેમાં ક્રિએટિનનો રિપોર્ટ છે બ્લડ યુરિયા નાઇટ્રોજનનો રિપોર્ટ છે યુરિન રૂટીન માઇક્રો છે શુગરનો રિપોર્ટ છે એ બ્લડના યુરિનના રિપોર્ટો અને તથા એક એબડોમેનનો કે પેટનો અને કિડનીનો એક અલ્ટ્રાસાઉન્ડ પણ કરાવી લેવો જોઈએ અને એમાં જો એ પથરી પકડાય તો એ તમને આગળ સીટી સ્કેન કે આઈવીપીનો રિપોર્ટ જેવા પણ રિપોર્ટોની સલાહ આપતા હોય છે જી ડોક્ટર જો એકવાર ખબર પડે કે પથરી છે તો તેનું નિદાન શું હોય છે અને પછી તેનું નિદાન કેટલા સમયમાં કરાવવું જોઈએ જનરલી પથરી વારે ઘડે થતી હોય છે એટલે શું ઘરમાં કોકને વ્યક્તિને તો ખબર જ હોય છે કે પથરીથી પોતે પીડાઈ રહ્યા છે પણ શું છે કે રૂટીનના આટલા વ્યસ્ત લાઈફસ્ટાઈલમાં લોકોને ધ્યાન નથી રહેતું પણ છતાં પણ અમારી એવી સલાહ છે કે વર્ષે એકવાર તમારે રેગ્યુલર ચેકઅપ કરાવી લેવું જોઈએ અને એકવાર પથરીનું ડાયગ્નોસ થાય પછી તમારે જ્યાં સુધી પથરી નીકળે નહીં ત્યાં સુધી તમારે દર 1 મહિને કે 2 મહિને કે 3 મહિને જે પણ તમારા યુરોલોજીસ્ટ તમને સલાહ આપે એ પ્રમાણે તમારે એન્યુ રેગ્યુલર સોનોગ્રાફી અને ક્રિએટિનનો રિપોર્ટ કરાવીને રેગ્યુલર ચેકઅપમાં તમારે રહેવું જોઈએ કારણ કે ઘણી બધી વાર ઘણા દર્દીઓને ખબર હોય છે કે 2-5 વર્ષથી એ પથરીથી પીડાઈ રહ્યા છે પણ એ રિપોર્ટ નથી કરાવતા અને અનલેસ જ્યારે આકસ્મિક રીતે જ્યારે પકડાય ત્યારે કિડની ઘણું રીતે નુકસાન થઈ ચૂક્યું હોય છે જી જી ડોક્ટર તમે અમારી સાથે જોડાયેલા રહેશો આગળ પણ પથરી અને તેના નિદાન વિશે આપની પાસેથી માહિતી મેળવીશું તો દર્શક મિત્રો આગળ પણ પથરીના નિદાન વિશે આપને જણાવીશું તે પહેલા હાલ સમય છે બ્રેકનો
स्वागत है दर्शक मित्रों, यस डॉक्टर में आज बात करी रहा है पथरी और तेनी सारवार विषय ने ते विषय ज वधु माहिती माटे अपनी साथे जोड़ायला छे। स्टूडियो में उपस्थित छे आशका हॉस्पिटल ना यूरोलॉजिस्ट डॉक्टर गौरांग वाघेला जी। गौरांग भाई, पथरी ना रोग में मेडिकल मैनेजमेंट शू होय छे अने साथे सर्जिकल मैनेजमेंट शू होय छे? पथरी जयरे तमने डायग्नोस थाय छे त्यारे तमारे यूरोलॉजिस्ट ने कंसल्ट करवू अने यूरोलॉजिस्ट डॉक्टर तमने पथरी नी पोजिशन साइज અને એના લોકેશન પ્રમાણે તમને એ સલાહ આપશે કે આગળ શું કરવાનું છે। જનરલી નોર્મલી 5-6 એમએમની પથરી છે, જનરલી 7-8 એમએમની પથરીમાં પણ મેડિકલ મેનેજમેન્ટ આપણે આપી શકતા હોય છે। મેડિકલ મેનેજમેન્ટ શું છે? મેડિકલ મેનેજમેન્ટ એ આપણે જ્યારે ઓપરેશન કે કોઈ પણ જાતના આપણે પેલા સર્જિકલ ઓપ્શન વગર આપણે દવાઓથી જ પથરી કાઢવાની જે મહેનત કરીએ છીએ કે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ તેને આપણે મેડિકલ મેનેજમેન્ટ કહેવાય છે। અમારી ભાષામાં જેને કહીએ તેને MET એટલે કે મેડિકલ એક્સપલ્સિવ થેરાપી કહેવામાં આવે છે, જેમાં દર્દીના સોનોગ્રાફીના કે સિટી સ્કેનના રિપોર્ટો પ્રમાણે આપણે એને દવાઓ આપતા હોય છે, જેમ કે એક એન્ટીબાયોટિક છે, એક પેઇન કિલર છે અને એક છે કે આલ્ફા બ્લોકર કરીને આવે છે, જે કિડનીની નળીમાં જે પથરી ફસાયેલી હોય છે એ નળીને પોડી કરવાનું કામ કરે છે એના કારણે, અને પેશન્ટને જોડે વધુ પડતું પ્રવાહી લેવાનું પણ અમે સલાહ આપીએ છીએ, અને બીજી આલ્કલાઇઝર તરીકે સિરપ આવતી હોય છે જે યુરિનની પીએચ મેન્ટેન કરતી હોય છે, જેના કારણે વારે ઘડીએ જે પથરીઓ થતી હોય કે નાની નાની પથરીઓ છે એ બધી ઓગળી જાય છે કાં પછી એ મોટી થતી અટકે છે, એટલે એને મેડિકલ એક્સપોઝિવ થેરાપી કહેવામાં આવે છે। જૂના જમાનામાં પહેલાં બધા જે જનરલ પ્રેક્ટિશનર ડૉક્ટર્સ હતા એ બધા પહેલાં ફ્લશ થેરાપી તરીકે જે બાટલા ચડાવવાની જે ટ્રીટમેન્ટ કહેવાતી હતી એ બહુ યુઝ કરતા હતા, પણ એના બહુ જ રિસન્ટ આપણા જે ટ્રીટમેન્ટમાં બહુ જ એના ઓછા ઇન્ડિકેશન છે। જે વ્યક્તિને પથરીના કારણે સખત તાવ આવતો હોય, પેશન્ટ વીક હોય કે પેશન્ટને પર્સિસ્ટન્ટ વોમિટિંગ હોય, બહુ જ વોમિટો થતી હોય કે જે ઓરલી પાણી પ્રવાહી લઈ ના શકતું હોય, એવા જ વ્યક્તિઓ માટે આપણે આ બાટલાની પદ્ધતિ સારી પડે છે, જેને ફ્લશ થેરાપી પણ કહેવામાં આવે છે। પેશન્ટની કિડનીનો રિપોર્ટ એટલે કે ક્રિએટિનનો રિપોર્ટ નોર્મલ હોય કે કિડનીમાં આપણે હાઇડ્રોનેફ્રોસિસ એટલે કે કિડનીમાં સોજો ના હોય અને પેશન્ટને વોમિટિંગ ચાલુ ને ચાલુ હોય એવા કિસ્સાઓમાં જ આપણે પર્ટિક્યુલરલી આ ફ્લશ થેરાપી આપતા હોય છે, જે બહુ જ ઓછા કેસ હોય છે। બાકીના ટાઈપ પેશન્ટમાં આપણે ઓલમોસ્ટ પેશન્ટને આપણે 3-4 લીટર જેટલું પ્રવાહી લેવાનું સલાહ આપતા હોય છે, અને આજે આજે કીધી એ પ્રમાણે દવાઓ એન્ટીબાયોટિક, એક પેઇન કિલર અને જે નળી પોડી થવાની દવા છે આલ્ફા બ્લોકર અને એક આલ્કલાઇઝર એ આપણે રેગ્યુલર પેશન્ટને આપતા હોય છે, અને રેગ્યુલર મંથલી આપણે એને સોનોગ્રાફી અને ક્રિએટિનના રિપોર્ટ દ્વારા ફોલોઅપમાં રાખતા હોય છે જી। પથરીમાં ઓપરેશન માટે જુદા જુદા શું ઓપ્શન હોય શકે? પથરીમાં ઓપરેશન માટે બે ટાઈપના ઓપ્શન છે, એક છે કે નોન ઇન્વેઝિવ અને એક છે ઇન્વેઝિવ। ઇન્વેઝિવનો મતલબ એ છે કે આપણે શરીરમાં પેશન્ટને બેભાન કરીને આપણે કોઈ પણ જાતના કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે એન્ડોસ્કોપ કે લેપ્રોસ્કોપ કે લેઝરથી આપણે દૂરબીન નાખીને આપણે પથરી કરીએ એને આપણે ઇન્વેઝિવ કહેવાય છે, અને નોન ઇન્વેઝિવ એટલે પેશન્ટના શરીર પર કોઈ પણ જાતની ચીરફાડ કર્યા વગર કે પેશન્ટને બેભાન કર્યા વગર આપણે જે ઓપીડી બેઝ પર કે જે આપણે પેશન્ટને ડે કેરમાં ટ્રીટમેન્ટ આપીએ છીએ તેને નોન ઇન્વેઝિવ કહેવાય છે, જેના માટે સૌથી અત્યારે સારી ટ્રીટમેન્ટ કહેવાય તે લિથોટિપ્સી છે, એને ESWL કહેવાય છે। ESWL એટલે જે બહારથી એવા સ્પેસિફિક જાતના શોક વેવ આવતા હોય છે, એ મશીનથી ઇલેક્ટ્રોમેગ્નેટિક શોક વેવ પર્ટિક્યુલરલી તમારી કિડનીના સ્ટોન ઉપર જ ફોકસ કરી કરતા હોય છે, જેમાં સોનોગ્રાફીનો કે પછી આપણે IITV એટલે કે સીયામ એનો એક્સરેનો આપણે સહારો લઈને સ્ટોન લોકેટ કરીએ છીએ, અને સ્ટોન ઉપર જ એ જે કિરણો ફોકસ થાય એ રીતે આપણે એની સારવાર આપતા હોય છે। એમાં જનરલી 1000-2000 આપણે શોક વેવ આપતા હોય છે, આ એક ઓપીડી બેઝ ટ્રીટમેન્ટ છે। શોક વેવ આપવાથી શું છે કે પથરી બધી ક્રિસ્ટલ્સની બનેલી હોય છે, નાના નાના ક્રિસ્ટલ્સ ભેગા થઈને મોટો સ્ટોન બનાવતા હોય છે, એટલે આ શોક વેવના કારણે એ ક્રિસ્ટલ્સ તૂટે અને જે પથરી મોટી છે જેમ કે 10-12 mm પથરી છે તો એના નાના નાના ટુકડા થઈ જાય, એટલે 3-4 mm એવા ટુકડા કે એનથી પણ નાના ટુકડા થાય તો એ જે કિડનીની નળી છે કે જે યુરેટર કહેવાય છે એમાંથી એ નાના નાના ટુકડા પાસ થઈ જાય। પણ આ ટ્રીટમેન્ટના થોડા ગેરફાયદા હોય છે કે એના માટે જે બહુ બિઝી વ્યક્તિ હોય એના માટે શું છે કે આ રેગ્યુલર 15 દિવસે કે મહિને તમારે સિટિંગ લેવા પડતા હોય છે, અને થોડી ટ્રીટમેન્ટ થોડી લાંબી ચાલતી હોય છે, પણ એનો એક મોટો ફાયદો છે કે ઓપરેશન વગર થાય છે, અને જેને વારે ઘડીએ પથરીઓ થતી હોય, નાની પથરી હોય, સિંગલ સ્ટોન હોય, એમાં આ બહુ જ ફાયદાકારક છે કે પેશન્ટને દિવસ બગડતા નથી અને ઓપરેશન વગર અને ઓછા ખર્ચાથી સારવાર સફળતાપૂર્વક થાય છે, પણ એના કેસ સિલેક્શન બહુ સારું રાખવું પડતું હોય છે। અને બીજી છે કે જે ઇન્વેઝિવ થેરાપી, જેમાં આપણે સર્જરી આવતી હોય છે, જેમાં અલગ અલગ ટાઈપની સર્જરીઓ આપણે અલગ અલગ ટાઈપની પદ્ધતિ હોય છે, એક છે કિડનીની પથરી એના માટે PCNL અને RIRS છે,
કિડનીની નળી છે જેને યુરેટર કહેવાય છે એના માટે જે પથરી છે એનામાં એના માટે જે સરવાર છે એનું નામ URSL છે અને એના પણ RIRS છે અને મૂત્રાશયની પથરી છે એના માટે પણ અલગ એન્ડોસ્કોપી સિસ્ટોલિથોટ્રિપ્સી કે સિસ્ટોલિથોલાપેક્સી કરીને ઓપરેશન પોસિબલ હોય છે. કિડનીમાં જો લાંબા સમય સુધી પથરી રહે તો તે શું નુકસાન કરે છે? કિડનીમાં જો લાંબા સમય સુધી પથરી રહે તો જનરલી પેશન્ટને એક તો વારે ઘડી યુરિનનું ઇન્ફેક્શન થતું રહે છે, કિડની પર ગમે ત્યારે સોજો આવી શકે છે, પથરી પડી પડી બીજી નવી નવી પથરીઓને પ્રોત્સાહન આપતી હોય છે, એટલે એક પથરી જો નાની હોય તો એમાંથી ફરી મોટી થાય, બીજી બે પથરીઓ બને એટલે પથરી મોટી થતી રહે અને એ પથરી ફરી ડ્રોપ થઈને કિડનીને સોજો અને ઇન્ફેક્શન કરી શકતી હોય છે. ઘણી બધી વાર પેશન્ટને પેશાબમાં લોહી પણ આવતું હોય છે અને વધારે પડતું જો ઇન્ફેક્શન થઈ જાય તો કિડનીમાં આખી રસી થઈ જતી હોય છે અને એના માટે પછી એ બહુ જ ઇમરજન્સી કન્ડિશન થઈ જાય છે જેમાં પેશન્ટને આઈસીયુમાં રાખવું પડતું હોય છે, જીવનું જોખમ પણ થઈ શકતું હોય છે. અને એનાથી જો બહુ લોંગ ટર્મ તમે એની સાઈડ ઇફેક્ટ જુઓ તો કિડની ફેલિયરમાં જતું હોય છે પેશન્ટ, બે કિડની ફેલ થતી હોય પછી આગળ ડાયાલિસિસ ચાલે અને પછી પેશન્ટને જો એમાંથી ના થાય તો પછી આગળ એને ટ્રાન્સપ્લાન્ટનો પણ વારો આવતો હોય છે. અને અમુક બહુ રેર કેસમાં જો લાંબો ટાઈમ બહુ મોટી પથરી પડી રહેતી હોય છે તો પેશન્ટને સ્ક્વેમસ સેલ કાર્સિનોમા કરીને પણ એક જાતનું કેન્સર થઈ શકતું હોય છે કિડનીમાં અને પેશાબની થેલીમાં. એટલે પથરી આમ બહુ સામાન્ય બીમારી પણ બહુ જો એને દરકાર ના કરો તો એ બહુ જીવલેણ પણ થઈ શકતી હોય છે. પથરી એક વખત કઢાઈએ તો ફરી બીજી વાર થવાની શક્યતા રહે છે? પથરી જનરલી એવું કહેવત છે કે પથરી જનરલી એકવાર થાય તો ફરી થવાની જ છે. અમારી જે બુક પ્રમાણે કરીએ તો જેને પથરી થાય એને એમાંથી 50% પેશન્ટને બીજા 3-5 વર્ષમાં ફરી પથરી થવાનો પૂરેપૂરો ચાન્સ હોય છે. એટલે એકવાર પથરી કઢાયા પછી તમારે એને ક્યારેય પણ એને ઇગ્નોર ના કરવી જોઈએ કે એકવાર પથરી થઈ ગઈ એટલે હવે ઓપરેશન થઈ ગયું, પથરી ક્લિયર થઈ ગઈ એટલે હવે ફરી પથરી નહીં થાય. કારણ કે જનરલી પથરી થવાનું મેઇન કારણ તમારી કિડનીની તકલીફ હોય છે, કિડનીની જે તાસીર હોય છે, કિડનીમાં ખરાબી હોય છે, એના કારણે જ વારે ઘડીએ પથરીઓ થતી હોય છે. એટલે એકવાર ઓપરેશન કરાયા પછી તમારે ઉલટું વધારે કેરફુલ રહેવું જોઈએ કે એકવાર ઓપરેશન થયું છે તો જો હવે દરકાર નહીં રાખીએ તો આગળ ઓપરેશન મોટું થતું જશે અને દિવસે ને દિવસે તમારી ઉંમર વધશે તો ઓપરેશન માટેની ફિટનેસ એ ઘટવાની છે. એટલે તમારે રેગ્યુલર પથરીનું ચેકઅપ કરાવવું જ પડશે. બાકી 100% 3-5 અમારા દર્દીઓ જનરલી જે અવોઇડ કરે છે એ જનરલી 3-5 વર્ષમાં ફરી આવે છે ઓપરેશન માટે, પણ જે ધ્યાન રાખે છે રેગ્યુલર 6-6 મહિને ચેકઅપમાં આવે છે એ લોકોને આપણે થાય એટલું ઓપરેશન ડીલે કરી શકીએ છીએ. ડોક્ટર, પથરીના પ્રકાર કયા કયા છે? પથરી જનરલી આપણે 80-90% પથરી કેલ્શિયમ ઓક્સેલેટની હોય છે આપણે ગુજરાતમાં જે પ્રમાણે છે. બાકી એમાં જે કેલ્શિયમ ઓક્સેલેટ મોનોહાઇડ્રેટ, કેલ્શિયમ ઓક્સેલેટ ડાયહાઇડ્રેટ એ બે મોસ્ટ કોમન પથરી છે. એ સિવાય ડાયાબિટીક પેશન્ટમાં અને જે બહુ નોન વેજીટેરિયન ખાતા હોય એ બધામાં યુરિક એસિડના સ્ટોન હોય છે બરાબર, અને જે પણ જે ગાઉટ જેવી બીમારી જે આર્થરાઇટિસ કહેવાય, ગાઉટ આર્થરાઇટિસ, એમાં પણ જે યુરિક એસિડ વધારે આવતો હોય છે એના કારણે પણ યુરિક એસિડના સ્ટોન થતા હોય છે. બાકી બીજા ઘણા છે, ક્યુરિન છે, પછી સેન્થાઇન સ્ટોન છે, મેટ્રિક સ્ટોન છે, અલગ અલગ છે, પણ મેઇન જે આપણે 90% પથરી કહેવાય એ બધી કેલ્શિયમ ઓક્સેલેટ અને યુરિક એસિડની પથરીઓ બનતી હોય છે. જી જી ડોક્ટર, તમે અમારી સાથે જોડાયેલા રહેશો, આગળ પણ જે પથરીની સારવાર છે તે વિશેની માહિતી આપની પાસેથી મેળવીશું. તો દર્શક મિત્રો, આગળ આપણે જણાવીશું કે બીજી વાર પથરી ન થાય તેના માટે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ તેના વિશે તમે પણ અમારી સાથે જોડાયેલા રહેશો. તે પહેલા હાલ સમય છે બ્રેકનું, લઈએ બ્રેક બાદ આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, અને યસ ડોક્ટરમાં આજે આપણે વાત કરી રહ્યા છીએ પથરી અને તેની સારવાર વિશે, અને તે વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આશ્કા હોસ્પિટલના યુરોલોજિસ્ટ ડોક્ટર ગૌરાંગ વાઘેલા. ગૌરાંગભાઈ, આગળ આપને પૂછવા માંગીશ કે બીજી વાર પથરી ન થાય તે માટે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ? ફરીવાર પથરી ના થાય એના માટે આપણે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. એક છે તમારી લાઇફસ્ટાઈલ મોડિફિકેશન, જે અત્યારે જે બિઝી લાઇફસ્ટાઈલ છે બરાબર, ફાસ્ટ ફૂડનું જંક ફૂડ ખાવાનું વધી ગયું છે, ડાયટ્સ કે એક્સરસાઇઝ છે, યોગા છે, એવું ટાઈમ શેડ્યુલમાં સેટ થતું નથી. એટલે પર્ટિક્યુલર તમારે ફર્સ્ટ ટાઈમ તમારી લાઇફસ્ટાઈલ ચેન્જ કરવી જોઈએ. રેગ્યુલર જેમ કે જે બહુ જ મહેનતવાળું કામ કરતા હોય, જે ગરમીમાં સાઇટ ઉપર કામ કરવા પડતા હોય, એમણે તે પોતાનું રેગ્યુલર વોટર ઇન્ટેક વધારે રાખવું જોઈએ. એટલીસ્ટ આપણે પાણી એટલું પીવું જોઈએ, કારણ કે પાણી કેટલું પીવું એ કોઈ કહેતું નથી. તમારે સવારથી ટીવી ચાલુ કરશો તો તમને બધા કહેશે પાણી વધારે પીવો વધારે પીવો, પણ એની કોઈ લિમિટ નથી કહેતું કે એનું કેટલીસ કેટલું પાણી પીવું જોઈએ. અમારે એક પેશન્ટ હતું તો એ 7 લિટર પાણી પીતું હતું બરાબર. હવે એ મને મેઇન કમ્પ્લેન એની એ હતી કે મને સાહેબ વારે ઘડે યુરિન જવું પડે છે. તમારી બોડીની રિક્વાયરમેન્ટ 3 લિટર છે અને તમે 7 લિટર પીવો તો જવું જ પડશે પેશાબ કરવા માટે. એટલે આપણે જનરલી પાણી એટલું પીવું જોઈએ કે જેનાથી આપણે દિવસમાં 5-6 વાર યુરિન કરવા જવું પડે 24 કલાકમાં. અને પર્ટિક્યુલરલી આપણે દિવસના ટાઈમમાં વધારે પીવું જોઈએ, સાંજે સુવાના કલાક 2 કલાક પહેલાં પાણી કે લિક્વિડ ચા કોફી અવોઇડ કરવું જોઈએ, તેથી રાત્રે વારે ઘડીએ ઉઠવું ના પડે.
એટલે એટલું પાણી પીવો કે જેથી તમારો ડેઈલી યુરિન આઉટપુટ એપ્રોક્સિમેટલી 2 લિટરની આસપાસ યુરિન આઉટપુટ હોવો જોઈએ. જે દરેક વ્યક્તિ માટે અલગ હોય કે જે સોફ્ટવેરમાં કે એસીમાં જે કામ કરતા હોય છે, અમારા જેવા ડોક્ટરો જે આખો દિવસ એસીમાં રહેતા હોય છે, બધા એકચ્યુઅલી વોટર ઇન્ટેક એમની 2 થી 2 લિટર કે 2.5 લિટર જેવી હોવી જોઈએ. અને જ્યારે એ જ માણસ કોઈ કોન્ટ્રાક્ટર છે કે મજૂર છે કે જે બહુ ગરમીમાં આખો દિવસ કામ કરે છે, એના માટે 4-5 લિટર પાણી પણ ઓછું પડશે. એટલે જરૂરિયાત પ્રમાણે અને તમારા વર્કિંગ એટમોસ્ફિયર પ્રમાણે તમારે વોટર ઇન્ટેક ચેન્જ કરતા રહેવું પડે. પછી જંક ફૂડ છે, ખાસ થાય ત્યાં સુધી અવોઈડ કરો. બરાબર, થાય તો ઇમ્પોસિબલ તો છે જ કે અવોઈડ, પણ થાય ત્યાં સુધી હેલ્ધી ફૂડ અને જંક ફૂડ, હેલ્ધી ફૂડ જ ખાઓ. ફળો છે, શાકભાજી છે. શાકભાજીમાં પણ ઘણા એવા મિથ છે કે પાલક ખાવાથી પથરી વધારે થાય કે ટામેટા ખાવાથી પથરી વધારે થાય. બરાબર, પર્ટિક્યુલરલી તમે શાંતિથી વિચારો તો તમે આખા વર્ષમાં પાલક કેટલી વાર ખાવ છો? હાર્ડલી 3 કે 4 મહિના સિઝનમાં પાલક આવતી હોય. બરાબર, એમાં તમે ઘટવાડી 1 કે 2 વાર ખાતા હોય. હવે તમે જો એ નહીં ખાવ તો તમને બીજા નુકસાન થશે. એટલે પાલક તો, એટલે કોઈ પણ જાતની ભાજી ખાવી જરૂરી છે, પણ એક છે કે રોજ જે પાલકના જ્યુસ પીતા હોય, તાંદરજાના જ્યુસ પીતા, એવું ના કરવું જોઈએ. પણ એટલીસ્ટ છે કે તમારા રૂટીન ડાયટમાં જે આપણું વેજીટેરિયન ડાયટ છે, બેસ્ટ ડાયટ છે, તમે એટલું ફોલો કરો તો તમારે બીજું કશું જરૂર પડતી નથી. એટલે ભાજી છે, ટામેટા છે, ટામેટા પણ કેટલા ખાઓ? સલાડમાં તમે ખાઈ ખાઈને 2 કે 3 પીસ ખાતા હો છો. એટલે એ બધી વસ્તુ એવોઈડ કરવાનો કોઈ મતલબ જ નથી. પણ શું છે કે બધે જ જનરલી સલાહ આપતા હોય છે, બિયાવાળા ફળ ના ખાઓ, શાકભાજી બંધ કરી દો, પાલક બંધ કરી દો, બરાબર, ચોકલેટ બંધ કરી દો. હવે ચોકલેટ ખાતા કેટલી વાર હોય છે? એટલે એ બધું પ્રેક્ટિકલી પોસિબલ નથી. પણ એ છે કે તમારે બસ એ બધું એક્સેસમાં ના લેવું જોઈએ. તો એ શરીરને જરૂરિયાત પ્રમાણે અને આપણા ડાયટમાં જે પ્રમાણે છે ચાલતા રહેવું જોઈએ. અને ખાસ પર્ટિક્યુલરલી નોન વેજીટેરિયન ડાયટ તમારે એવોઈડ કરવી જોઈએ. જેને નોન વેજીટેરિયન ખાવાનો બહુ જ શોખ હોય એ એટલીસ્ટ અઠવાડિયે 1 વાર જ ખાવું જોઈએ. એટલીસ્ટ 50 થી 60 ગ્રામ કે એટલું ઇન્ટેક લેવું જોઈએ. પ્રોટીન ઇન્ટેકમાં આપણે પ્રોટીન એનિમલ આપણે એનિમલ પ્રોટીન ઇન્ટેક આપણે ઓલમોસ્ટ આટલું જ રાખવું જોઈએ કે અઠવાડિયે 1 વાર ખાવ તો દેટ ઇઝ ઇનફ. એનાથી વધારે ના, કારણ કે યુરિક એસિડના સ્ટોન ને કેલ્શિયમ ઓક્સેલેટના સ્ટોન બહુ વધારે થતા હોય છે. ડોક્ટર, શું વધારે પડતી દુખાવાની દવા લેવાથી તે નુકસાનકારક સાબિત થાય છે શરીર માટે? વધારે પડતી દુખાવાની દવા લેવાથી 100% નુકસાનકારક થાય છે. કારણ કે આપણા ગુજરાતમાં પર્ટિક્યુલરલી બિઝી શેડ્યુલમાં તમારે રેગ્યુલર ડોક્ટર પાસે ચેકઅપ કરાવવું નાની નાની બીમારીઓ પેઇન માટે પોસિબલ નથી. એટલે આપણે એકવાર ડાયરેક્ટ જ આપણા લોકોની ટેન્ડન્સી છે કે કંઈ પણ પેઇન થાય એટલે નજીકમાં કેમિસ્ટ પાસે જઈને વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન દવા લઈ આવતા હોય છે, જેમાં પર્ટિક્યુલરલી ડાયક્લોફિનેક કરીને જે ડેનપી કરીને ટેબ્લેટ આવતી હોય છે, જે બહુ જ સારી પેઇન કિલર છે. પણ એની સાથે જ એ આ પેટને, એટલે કે ગેસ્ટ્રાઇટિસ, પેટને પણ નુકસાન કરે છે. અને એ જ રીતે જો બહુ એ લાંબો ટાઈમ લેવામાં આવે અને કોઈ પણ જે પણ પર્ટિક્યુલરલી ઉંમરવાળા વ્યક્તિઓમાં અને જેને ઓલરેડી પથરીની બીમારી છે કે બીજી બીમારીઓ છે, ડાયાબિટીસ, એ પેશન્ટમાં જો કોઈ પણ જાતના રોકટોક વગર જો ડેઈલી એ લોકો આવી રીતે ડાયક્લોફિનેક કે એનસેડ્સ ગ્રુપની ડ્રગ લેતા હોય છે પેઇન કિલર, તો એ બહુ જ નુકસાન કરે છે. અને જેમ કે એનાલ્જેસિક નેફ્રોપથી કરીને એક વર્ડ છે, જેના કારણે કિડની સાયલન્ટલી ડેમેજ થતી હોય છે કે જે ક્યારેય રિકવર થઈ શકતી નથી. એટલા માટે કોઈ પણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર તમારે પેઇન કિલર ના જ લેવી જોઈએ. અને છતાં પણ જો એવું હોય કે ના, રેગ્યુલર તમને પેઇન થતું હોય છે, તમને થોડા એડિક્ટેડ છો, તો તમારે યુરોલોજિસ્ટ ડૉક્ટરને કે તમારા ફિઝિશિયનને કન્સલ્ટ કરીને જે પર્ટિક્યુલરલી કિડની માટે ડેમેજ નથી કરતી એવી ઓછી નેફ્રોટોક્સિક ડ્રગ પેઇન કિલર તરીકે તમારે લખાવી રાખવી જોઈએ. અને એ જ તમારે લેવી જોઈએ જ્યાં સુધી તમને વધારે તકલીફ ના હોય ત્યાં સુધી. ડોક્ટર, પથરીનો દુખાવો કોઈને થતો હોય ત્યારે લોકો એવી સલાહ આપતા હોય છે કે બિયર પીવું જોઈએ જેનાથી પથરી નીકળી જાય, શું આ વાત સાચી છે? એ સાચી તો વાત નથી, પણ પર્ટિક્યુલરલી લોકોએ શું છે કે આમે આપણા ગુજરાતમાં દારૂબંધી છે એટલે લોકોને કોઈને કોઈ બહાને દારૂ પીવાનો બહાનું જતું હોય છે. પથરી આપણે એટલી કોમન છે કે લોકોને શું છે કે આપણે એક કહેવત છે કે નાની પથરી થાય તો દીવ જાઓ અને મોટી પથરી થાય તો ગોવા જાઓ, પણ એ પ્રેક્ટિકલી ખોટું છે. બિયર પીવાથી પથરી શું નીકળવાનો ચાન્સ વધે છે. કારણ કે બિયર પીવો એટલે શું છે કે યુરિન આઉટપુટ વધે, તમારો પેશાબ વધારે બને, એટલે વારે ઘડીએ પેશાબ કરવા જવું પડે. એના કારણે જે ફ્લશ છે, આપણે જે પાણી વધારે પીએ એ જ કામ સેમ બિયર કરે છે. એટલે તમારું યુરિન આઉટપુટ વધે, એમાંથી પથરી નીકળવાનો ચાન્સ થોડો વધતો હોય છે. પણ એની સામે યુરિક આપણે જે બિયરમાં છે અને આલ્કોહોલિક બેવરેજમાં બધું ફોસ્ફોરિક એસિડ કરીને એક કોમ્પોનન્ટ આવતું હોય છે, જે છે ને સ્ટોન ફોર્મેશન વધારે છે. જેમ કે તમારે જો બિયર વધારે પીઓ, ડેઈલી પીઓ પથરીના બહાને, તો શું છે કે જે નાની સ્ટોન હોય એ ફાસ્ટ બને, ઉલટા મોટા થાય. એટલે જે 5 વર્ષે બનવાનો છે સ્ટોન મોટો, એ અત્યારે એટલીસ્ટ 2 કે 3 વર્ષમાં મોટો બની જાય. એટલે તમારા શોખ માટે પીવો હોય તો પીવાય, બાકી એની પથરી મારે રોકવા માટે કે કોઈ જાતનો ફાયદો નથી. ઉલટું નુકસાન હોય. જવનું પાણી પીવાનું પણ કહેતા હોય, જવનું પાણી બહુ સારું છે. જવનું પાણી પીવાથી શું છે કે યુરિનની પીએચ બેલેન્સ થતી હોય છે, એના કારણે ફાયદો થાય છે, એ વાત 100% સાચી છે. પણ બિયર પીવાથી કે આલ્કોહોલ બેવરેજ પીવાથી કોઈ ફાયદો થતો નથી. પથરીના નિકાલ માટે હાલમાં લેટેસ્ટ ટેકનોલોજી કઈ છે? પથરીના નિકાલ માટે હાલમાં આપણે એક છે એક
RIRS કરીને એક ટેકનોલોજી છે જેનું નામ છે રિટ્રોગ્રેડ ઇન્ટ્રારિનલ સર્જરી. એટલે જે છે કે આપણે પેશાબના રસ્તેથી જ આપણે કિડનીમાં અને યુરેટરમાં જે પણ પથરી હોય છે એને આપણે ફ્લેક્સિબલ સ્કોપ આવે છે, જે થોડી કોસ્ટલી ટ્રીટમેન્ટ છે. ફ્લેક્સિબલ સ્કોપથી આપણે ત્યાં પહોંચીને આપણે ત્યાં સ્ટોન છે એને આપણે ડસ્ટિંગ કરી દેવાનું હોય છે, જેમાં સ્ટોન જે ક્રિસ્ટલ્સનું બનેલું હોય છે એટલે એને તમારે આ લેઝર ફાઇબરથી તમારે સ્ટોનનું ડસ્ટિંગ, એટલે જે 10 કે 15 mm 20 mm નો સ્ટોન છે એને તમે લેઝર ફાઇબરથી તમે એને ડસ્ટિંગ કરીને એકદમ નાની નાની 1 થી 2 mm કે એનથી પણ નાની રચકણો બની જાય છે. એટલે પછી એ તમે એનું ડસ્ટિંગ કરીને તમે એમાં શાંતિથી તમે એક સ્ટેન્ડ મૂકી દઈએ અને સ્ટેન્ડ મૂકવાના કારણે પછી બાકીના જે આ જે નાના નાના ફ્રેગમેન્ટ્સ છે ધીરે ધીરે 15 થી 20 દિવસમાં એનું નિકાલ થઈ જતો હોય છે. આમાં મેઇન એક ફાયદો એ છે કે ડે કેર પ્રોસિજર જેવું છે, તમારે એટલીસ્ટ 18 થી 24 કલાક જેટલું જ એડમિશન હોય છે સિમ્પલ કેસમાં, અને એમાં તમારે કોઈ પણ જાતનું કિડનીમાં પંચર કે એવું કશું આવતું નથી. એટલે એની પણ જે પંચરના કારણે જે પીસીએલ સર્જરીમાં સાઈડ ઇફેક્ટ હોય છે બ્લીડિંગનું છે, પાછળ બીજી કોમ્પ્લિકેશનનું પેઇનનું એ બધું બહુ જ ઓછું હોય છે. પણ એનું થોડુંક અત્યારે જે લેટેસ્ટ ટેકનોલોજી છે એના કારણે થોડું એનું કોસ્ટિંગ વધારે હોય છે, પણ બહુ જ સેફ અને અત્યારે અવેલેબલ જે ઓપ્શન છે એમાં સારામાં સારી ને સેફ પ્રોસિજર છે. ડોક્ટર ગૌરાંગ, તમે યસ ડોક્ટરમાં ઉપસ્થિત રહ્યા, દર્શક મિત્રોને જે માહિતી અને માર્ગદર્શન આપ્યું તે માટે આપનો આભાર. થેન્ક યુ. દર્શક મિત્રો, આ સાથે જીએસ ડોક્ટરમાં આજે બસ આટલું જ. ફરી મળીશું નવા ટોપિક સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.